ગવમાં બના કોઠામાં નગર તેરવાડા કરી ગોમડું સવોમાં આ નગર તેરવાડામાં મોતીસા દરબાર વન માયા મોતીસા દરબાર ન દીકરો દીકરી ના મલય શેર માટીની ખોટ સવોમાં મોતીસા દરબાર ભગવાનની ભક્તિ કરન ઓ ભાઈ ગઢ ચોટીલ મારી ચામુંડની પૂનમો ભરન માં પૂનમો ભરત ભરત દાડા વીતી જા વર્ષો જતો રહ્યો પણ વજિયા મેણો ભાગતો નહીં હોમાં મોતીસા દરબારે અરર ચામુંડનો વર્તો કર્યો ગયો ચામુંડ દુનિયા મન વજિયા મેણો મારા શયર મારાથી મેણો ખવાતો નહીં હોમાં અરર મેણું મોથાનો ગા કેવાય એમાં હો ભરજે તે દાડ ગઢ ચોટીલો મારી ચામુંડે હુનો મેલ્યો હોય રાતના 12 ગજરે મોતીસા દરબારના ખાટલ આવી હોય દરબાર જાગો છો કો ઊંઘો છો હું તમારી ગઢ ચોટીલાની ચામુંડાઈ ભાઈ કે હોબરો ન દાડો દાડાનું કોમ કરશે તમારા ઘેર દીકરો દીકરી કહેતી નહીં પણ 2 દીકરીનો અવતાર થશે ઓ ભાઈ ત્રીજી દીકરીના રૂપે વસંત પંચમીના દાડ હું ચામુંડ અવતાર લઈશ ને માં દાડા વીતી જા રાતો જતી રી વર્ષો જતો રહ્યો આ દરબારના ઘેર 2 દીકરીનો અવતાર બન્યો માં એક દાડો ઉજો મોતીસા દરબાર ઘોડે સવાર થઈને વન વગડે ફરવાને કર્યા માતે દાડો વસંત પંચમી જેવો દાડો હતો થોડા આગળ ને કર્યા એટલે કે સુડાના ઝાડને બાળકીના રોવાનો અવાજ આવ્યો ભાઈ આ મોતીસા દરબાર ઘોડેથી હેઠા ઉતર્યા ઓ ભાઈ કે સુડાના ઝાડને ચયા માં દરબારે ડાબું જોયું જમણું જોયો યરર પણ કોઈ મોનવી દેખાતું નહીં હો ભાઈ ઓમને બુમન રાઢો પાડી પણ યરર કોઈ હોભરતું નહીં એમાં હોભરજે તે દાડ મારી બાળકીને ખોરામાં લીધે ને બાળકીને ઘેર લઈ આયા ઓ ભી આ બાળકીના ઘરની ઘરનાર નયાલી કીધું આપણી ચામુંડે ત્રીજી દીકરી આલી ઓ ભાઈ
મોતીસા દરબાર આ ત્રણ દીકરીઓ ગણનાથ બાપુની મઢીએ જાય ને મારા ભગવાન નો ભજન કીર્તન કરો ભાઈ. ધીમે ધીમે દીકરીઓ મોટી થઈ ગઈ. અરર ગોમ વાળો એ વાતો મોડી આ ગોમ વાળો એ મોતીસા દરબાર ના અરર કોણ બંબેર્યા કે દીકરીઓ મોટી થઈ ગઈ. હવે ભગવાનની ભક્તિ કરે તો મોતીસા હારી ના લાગે. માતેદાર મોતીસા દરબારે ત્રણ દીકરીઓના ઘરના ખૂણા પૂરીઓમાં આવી અવગણનાથ બાપુ ન ખબર પડી. અવગણનાથ બાપુ ચેવો વિચાર કરે મારાથી આ ગોમમાં રહેવાય નહીં. કાલે મારા લુખડો ન ડાઘ પડશે. મારાથી જીવન જશે નહીં ઓબી. તે દાડો રાતના 12 વાગ્યા. અવગણનાથ બાપુએ મઢી હુની મેલી છે. એક બાજુ પેલી ત્રણ દીકરીઓમાં એકના સપનું આવ્યું કે અવગણનાથ બાપુ મઢી મેલી જવાને કર્યા ઓ ભાઈ. એક દીકરીએ બે બુનોને વાત કરી. હેડોના મઢીએ જોવા જઈએ ને તે દાડો ત્રણ દીકરીઓએ દરવાજા તોડીને અવગણનાથ બાપુની મઢીએ આવ્યો. કે મઢીમાં જોયો અવગણનાથ બાપુ મળ્યા નહીં એટલે ત્રણ દીકરીઓએ કારો કૂકો પાડ્યો ભાઈ. બાપુના પગરખે ત્રણ દીકરીઓ જંગલમાં ઉપડી છે. પેલી બાજુ ગોમ વાળો ને ખબર પડે મોતીસા દરબારની ત્રણ દીકરીઓ ઘેર નહીં. નયા બાજુ મઢીમાં બાપુ નહીં ઓ ભાઈ. તે દાડો કોકે જો ન હાથમાં તલવાર લીધી હોય, કોકે લાકડીઓ લીધી હોય. બૂમના લાડો કરતા કરતા અવગણનાથ બાપુ ન ખોરવાને કર્યા હોય. માં પેલી દીકરીઓને થોડા આગળ જતા મારા અવગણનાથ બાપુ ઝાડ નેચ ભાડ્યા ભી. અવગણનાથ બાપુએ બે દીકરીઓના મોથે હાથ મેલ્યો. મારી ચેહુબાન ચેવું બોલે કે ચેહુબા હોભરો ને જો તમારે ઘણો કોમો કરવાનો છો તમે ઘણો કોમો કરજો ભાઈ. આ બાજુ ગોમ વાળા જો ને આગડ્યા એમ કરતા કરતા જંગલમાં આયા. એમાં હો ભરજે તે દાડ આગડ્યા એવું નોમું પડ્યું એટલે અવગણનાથ બાપુ કેવાણા.
આ ગોમવાળા જંગલમાં આયા કંકુનો પગલો પડ્યો ગોમવાળો ના ગભરો મન પેઠી છે કે મોનો ના મોનો બાપુ તો જાતે ભગવાનનું રૂપ દાવો બી મારી ચેહુબાનું જમણા હાથનું કોડું જલ્યું ચેહુબાના ઘેર લઈ આવ્યા પણ મારી ચહેરને ઓખોમાં ઝેર માતું નહીં મારી ચહેર કારજાર બની વો બી હવાર પડા એક છોકરું ચોહી જતી હોય હોજ પડા ગાયોનો દૂધડો પીતી હોય માઈમ કરત કરત ભરજે ગોમ કારો કુકવો પડ્યો યર ગોમ ફફડવા મોડ્યું બી માતે દાડા રાતના સુમારે ગોમવાળા ભેડા થયા રર ચેવા રાવ રચ્યા એમાં ભરજે ચેહુબાના કાકાના બે દીકરા બોલાયા એમની કોનોમાં જેવી વાતો કરી હોવી ઓ ભાઈ કાલે હવા પોદાડો ચડશે ને ચેહુબા ગંગા જડિયા કુવો પોણી ભરવા જશે કે તમે ગંગા જડિયા કુવો જજો ચેહુબાના પોણી ભરત ભરત પાછળથી ધક્કો મારજો કુવામાં પડીને મરી જશે ઓ ભાઈ બાપો દાડો ચડ્યો ચેહુબા ગોમના કુવો પોણી ભરવાને કર્યો મહોબરજે ચેવો કારમો દાડો ઉગ્યો છે કાકાના બે દીકરો એ મારી ચેહુબાને ધક્કો માર્યો કુવામાં પડવાનો વારો આવ્યો ભાઈ તે દાડો કારની ભરેલી ઓખમાં ઝેર લઈને પેલું સત મારી ચહેરે બતાયું ભરજે તે દાડ ગંગા જડિયા કુવાથી નીકળી હોય બે કાકાના દીકરોને ઘેર પોકતા પેલા મારી ચહેર ઘેર પહોંચી હોય ઓ ભાઈ હો ભરો નવું નગર તેરવાડાની ચહેરાઈ ઓ ભાઈ આ નગર તેરવાડામાંથી જેટલા નીકળી જશે એમના હાચવી લઈને પણ જેટલા જેટલા નગર તેરવાડા મરે છે હું નગરનું તગર કરે ઓ ભાઈ તે દાડો નગરનું તગર કર્યું ને ચહેરે ચુવાડનો માર્ગ ચાલ્યો એમાં હો ભરજે પેલા પાટણના હાજી પીરને ખબર પડી કે સબના કોઠમાંથી મારી ચહેર ઝેરની ભરેલી નીકળી છે ઓ ભાઈ જો મારા પાટણમાંથી નીકળશે તો રર મારું પાટણ ભડકે બાર છે માતે દાડો પાટણનો હાજી પીર તારા હોમે આવ્યો હોય તને ચેવી કગર વગર કરવોમાં ઓ બોન ચોથી આવ્યો છો તમારા ચો જવું છે ને કે માતે દાડ મારી ચહેર બોલે
હાજી પીર મારો ચુવાડ જવું છે ઓ ભાઈ મારો માર્ગ મેલ નવો બી હાજી પીર કેસા ચુવાડ જવું હોય તો ભલે જાવ ને પણ પાટણની પરવારમાંથી નીકળી જાવ ને એમાં ભરજે તે દાડ હાજી પીરની કગર વગર મોની હોય મારી ચહેર જો ને પાટણની પરવારમાંથી નીકળવા મોડી હોય દડમદલ કરતી અને હાથમાં બોણીનો ડણો લીધો છે લટિયો સટિયો છૂટો મેલ્યો છે મારી ચહેરે કેડે મખમલિયો હાડો વેટ્યો છે પગે ને ઘૂઘરા બોધ્યા ભાઈ આવરવાડમાંથી ને કરત લોકોએ ચહેરની મસ્કરી કરી છે એમાં ભરજે તે દાડ મારી ચહેરથી રેવાણો ના હોય ને ડાબી ઓખ ખોલી હોય પાટણની ઓરવાડ ભડક બારી હોય તોથીઓને ચુવાડનો માર્ગ ચાલ્યો હોય મરતોલી આઈ વખડીએ વાહો કર્યો એમાં હો ભરજે મરતોલીમાં મહાદેવ ભૂંભરિયાનું નોમો રાખ્યો હો બાહણના હોડંચીનો છોકરો ને કેડમાં બેહાડ્યો બોબી ક્રમશી શિવાળના ખભ બેઠી નાયના રૂપોનો નોમો રાખ્યો રોમપરાના લુણી ન મળી હોનથુરના ભોગરોની કોન કુવારી હોઠોનો દૂધડો પીધ્યો આવજે આવજે મારી મોમા મુહારની ચહેરો ભરજે અરરા તું ના મળી હોત તો એલોલો તલોલો ના હોત રાજના રજવાડો ના હોત માં ગાડીઓ ન બંગલા ના હોત માલ ન મિલકત ના હોય પણ જે દાડથી ત્યાં મારું જમણાયાતનું કોડું જલ્યું ર મારો બહુ સાગર તમે પાર પાડ્યો હોય મારી અટક ચારી મારે લટકારી મારે મૈડારી હે જરા રોમ લાવજે બૂન પ્રભુ મારા